બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો માગરોળ પોલીસ દ્વારા ખનીજ ચોરી કરતા માટી ભરેલા 8 ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. માંગરોળ પંથકમાં બે રોકટોક કોઈ પણ મંજૂરી વિના માટી ખનન કરી લાખો રૂપિયાની મોટી ચોરી થઈ રહી છે, છતાં પણ ખાન ખનીજ વિભાગ ઊંઘમાં છે. માંગરોળ પંથકમાં ભૂમાફિયાઓ માજા મૂકી હોય તેમ કોઈ પણ જાતની મંજૂરી વિના લાખો રૂપિયાની સરકારી જમીનોમાં ખોદકામ કરીને માટી ચોરી થઈ રહી છે, જેમાં માંગરોળ પંથકમાંથી માંગરોળ પોલીસ દ્વારા 4 માટી ભરેલા ટ્રેક્ટરો અને 4 શંકાસ્પદ માટી ભરવા જતા ટ્રેક્ટરોને પકડી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. માંગરોળ પંથકમાં 12 માસ સરકારી જમીનોમાં કોઈ પણ જાતની મંજૂરી વિના 2 રોકટોક ખોદકામ થતું રહેતું હોવાની આશંકા છે, પરંતુ ખાન ખનીજ વિભાગ ઊંઘમાં પડ્યું છે કે શું, તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ખાસ તો આ ભૂમાફિયાઓ માંગરોળ પંથકમાં માજા મૂકી હોય તેમ ચારે બાજુથી સરકારી જમીનોમાં ખોદકામ કરાતું હોવાની લોકોમાં ચર્ચા સંભળાતા માંગરોળ પોલીસ જાગૃત બનીને આવા ગેરકાયદેસર માટી ખોદકામ ઉપર દવાઈ બોલાવી છે, જેથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. જીતુ પરમાર, ZSTV, માંગરોળ.